अपन न्यूज चैनल न्यूज 18 गुजराती आफ्टरनून प्राइम टाइम बुलेटिन साथे हूं पृथा। समाचार में सौ प्रथम बात करिए तो गुजरात में 24 कलाक में त्रण स्थले मोटी बबाल जोवा मळी छे। यात्रा पर यात्रा दरमियान बबाल थई हती अने पत्थरमारा की घटना सामे आवी। नर्मदा में बजरंग दल की यात्रा पर पत्थरमारो थयो, ज्यारे सलंबा में शौर्य जागरण यात्रा पर पत्थरमारो थयो हतो। वडोदरा मंजू शर्मा पण पत्थरबाजू कैमरा में कैद। मंजू शर्मा गणपति यात्रा दरमियान पत्थरमारो, केटलाक तोफानी तत्वों पत्थरमारो कर्यो हतो। ज्यारे पंचमहाल घोगंबा में गणेश विसर्जन में बबाल जोवा मळी। गणेश विसर्जन यात्रा में पसार थता युवक साथे माथाकूट थई हती, ज्यां विसर्जन दरमियान पोलीस युवक ने टोळा माथी बचावी बहार लई गई हती। जो के विसर्जन दरमियान कया कारणोसर माथाकूट थई तेनो खुलासो हजु सुधी नथी थयो। तो त्रण अलग अलग घटना नर्मदा वडोदरा अने पंचमहाल नी के ज्या पत्थरबाजो बेफाम बन्या छे। वडोदरा ना मंजूसर मा पत्थरमारा नी घटना कैमरा मा कैद थई। केटलाक तत्वोए तोफानी तत्वोए आ प्रकारे पत्थरमारो कर्यो हतो। तो पंचमहाल नी वात करिए तो घोगंबा मा पण गणेश विसर्जन मा बबाल जोवा मळी। तो नर्मदा मा पण पत्थरबाजो बेफाम थया हता ने जेओए यात्रा दरमियान पत्थरमारो कर्यो। तो नर्मदा में बजरंग दल की यात्रा पर पत्थरमारो जोवा मळ्यो। सलंबा में शौर्य जागरण यात्रा पर पत्थरमारो, केटलाक तोफानी तत्वोए पत्थरमारो कर्यो हतो। एवी ज घटना वडोदरा में अने पंचमहाल में पण बनी के ज्या पत्थरबाजो बेफाम थया हता। यात्रा दरमियान बबाल अने पत्थरमारा की घटना सामे आवी छे। तो नर्मदा में बजरंग दल की यात्रा पर पत्थरमारो, गणेश विसर्जन में बबाल जोवा मळी हती। वडोदरा मंजूसर में पत्थरबाजो कैमरा में कैद थया छे। केटलाक तोफानी तत्वोए पत्थरमारो कर्यो हतो। नर्मदा में बजरंग दल की यात्रा पर पत्थरमारो थयो। सलंबा में शौर्य जागरण यात्रा पर पत्थरमारो, केटलाक तोफानी तत्वोए पत्थरमारो कर्यो। पत्थरमारो अने आग चंपीनो बनाव सामे आव्यो। स्थिति ने काबू में लेवा टीयर गेसना सेल पण छोड़वानी फरज पड़ी हती। हाल डीवाईएसपी सहित उच्च पोलिस अधिकारी घटना स्थल पर पहुंचा छे अने आ स्थिति ने काबू में लेवानो प्रयास कराई रह्यो छे। जारे कुतई गाम थी सलंबा सुधी शौर्य जागरण यात्रा नु आयोजन करायु हतु अने आ यात्रा नर्मदा जिल्ला मा फरवानी हती। तो बजरंग दल की यात्रा पर पत्थरमारा की घटना सामे आवी छे। शौर्य जागरण यात्रा पर पत्थरमारो, पत्थरबाजो हाल अत्यारे बेफाम बन्या छे। त्यारे एक सवाल चोक्कस थई रह्यो छे कि शांति ना दुश्मनो कोण छे, पत्थरबाजो केम बेफाम थया छे। कारण के नर्मदा मां स्थिति पर काबू मेळवा माटे टीयर गेसना सेल छोड़वानी पण फरज पड़ी हती। वडोदरा मंजू शर्मा पत्थरबाजो वीडियो में कैद थया छे। मंजू शर्मा गणपति यात्रा दरमियान पत्थरमारो थयो हतो। केटलाक तोफानी तत्वोए पत्थरमारो कर्यो हतो। मंजू शर्मा तोफानी तत्वो पर पत्थर मारता होय तेवो वीडियो पण सामे आव्यो छे। ताजेतरमां ज मंजू शर्मा बनाव बन्यो हतो। हाल मंजू शर्मा पोलीसनो चापतो बंदोबस्त छे। मळती माहिती प्रमाणे पत्थरमारो करनार गाम छोड़ी फरार छे। पोलीसे पूछपरछनो दौर शुरू कर्यो छे। गाममां हाल अत्यारे स्थिति काबूमां छे अने जनजीवन राबेता मुजब छे। तो नर्मदा में बजरंग दल की यात्रा पर पत्थरमारो, शांति ना दुश्मन कोण छे ते एक सौथी मोटो सवाल छे। शौर्य जागरण यात्रा निकली हती अने तेना पर पत्थरमारो थयो हतो। संवाददाता दीपक पण फोनलाइन थी वधु माहिती साथे जोड़ाई चुक्या छे। जी दीपक, सौथी मोटो सवाल ए छे के शांति ना दुश्मन कोण छे, पत्थरबाजो बेफाम बन्या छे। बिल्कुल, बात करिए तो खास करीने आज जे सागबारा तालुकाना सिलंबा गाम खाते एक बजरंग दल ने शौर्य जागरण यात्रा काढवामां आवी हती। आ यात्रा सवार में 12:30 11 वगैरह आसाम काढवामां आवी हती। त्यारे जे
आ यात्रा जे छे सिलंबा गामना छेवाड़ा એટલે કે જે ગામના છેવાડે જે રહેતા મુસ્લિમ જે વિસ્તારમાં પતિ હતી ત્યાં તે અચાનક પથ્થરમારો થયો હતો. ખાસ વાત કરીએ તો જે પથ્થરમારો કર્યા બાદ સામસામે પથ્થરમારો થયો હતો અને જે સ્થિતિ કાબૂમાં ન આવતા મોટી સંખ્યામાં નર્મદા પોલીસ પણ તરકી દેવામાં આવી છે. હાલ ડીવાયએસપી એસપી સહિતનો કાફલો ત્યાં પહોંચી ચૂક્યો છે એટલે કહી શકાય કે જે પરિસ્થિતિ છે હાલ કાબૂમાં આવી છે. ટીયર ગેસના જે સેલ પણ છોડવામાં છોડવાની પરિસ્થિતિ થઈ હતી એટલે સામસામે જે પથ્થરમારોમાં અનેક લોકો પણ ગવાયા છે એટલે કહી શકાય કે જે સૂર્ય જે યાત્રા જે કાઢવામાં હતી બજરંગજન દ્વારા જે યાત્રામાં પથ્થરમારો થતા હાલ કોમી રમખાણ ફાટી નીકળ્યું એમ તમને લાગી રહ્યું છે. જી જી દીપક, સમગ્ર માહિતી બદલ આભાર. તો ગુજરાતમાં 24 કલાકમાં 3 સ્થળો પર મોટી 3 બબાલ થઈ છે. યાત્રા દરમિયાન બબાલ જોવા મળી પથ્થરમારાની ઘટના. નર્મદામાં બજરંગ દળની યાત્રા પર પથ્થરમારો. તો જ્યોતિનાથ બાપુ અને યોગી દેવનાથ બાપુ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. આ સમગ્ર મામલે વધુ ચર્ચા કરીશું. જો આપનું ન્યૂઝ 18 પર સ્વાગત છે. જી જ્યોતિનાથ બાપુ, સૌપ્રથમ આપની પાસે આવવા માંગીશ. 3 અલગ અલગ ઘટના સામે આવી. જે ગણપતિની યાત્રા હતી તેના પર પથ્થરમારો, શૌર્ય જાગરણ યાત્રા પર પથ્થરમારો, પથ્થરબાજો બેફામ બન્યા છે. શાંતિના દુશ્મન કોણ? જો આમ જુઓ તો રામનવમીમાં વડોદરામાં થયેલો પથ્થરમારો, ત્યાર પછી થાસરામાં થયેલો શિવયાત્રા પર પથ્થરમારો, આ મંજુસરમાં પથ્થરમારો, સાથે સાથે આ બધા પથ્થરમારો, સૌરદગ્રહણ પર પથ્થરમારો, ક્યાંક ને ક્યાંક આ શાંતિ જે ગુજરાતની કોમી એકલાસતા છે તેને ક્યાંક પલીતોત આપવાની કોશિશ થઈ રહી છે. અને આ એક બહુ ચોંકાવનારી વિગતો છે કે આ બાબતે ક્યાંક પોલીસ તંત્ર કાચું પડ્યું છે ને આ બાબતે ધ્યાન આપવામાં તો કાચું પડ્યું છે. કારણ કે આ બાબતે યોગ્ય પગલા લેવા જ જોઈએ અને તકેદારીના પગલા રૂપે જો બધે જ અટકાયત થઈ શકી હોય તો અને લોકલ પોલીસ બધું જાણતી હોવા છતાં એની પર ધ્યાન નથી આપી શકતી અને નથી આપ્યું તે દુઃખદ વાત છે. કારણ કે દરેક જગ્યાએ આ આગળથી કાવતરું થતું હોય તો જ આટલો મોટો બનાવ બની શકે અને આવા બનાવો પર પોલીસો ચાપાતો હોય ત્યારે કેમ જાગૃતતા નથી દેખાડતી પોલીસ ડિપાર્ટમેન્ટ, એ મોટો પ્રશ્ન છે. જી ચોક્કસપણે. તો આપણી સાથે યોગી દેવનાથ બાપુ પણ જોડાયેલા છે. જી બાપુ, 3 અલગ અલગ ઘટના સામે આવી, સૌપ્રથમ આપની પ્રતિક્રિયા શું કહેશો? જે કોઈ આ પહેલી ઘટના નથી, છેલ્લા 2-3 વર્ષથી આપ જુઓ છો કે કોઈ બી હિન્દુની ધાર્મિક યાત્રા હોય અથવા બજરંગ દળ વિશ્વ હિન્દુ પરથી કોઈ પણ એવી યાત્રા કાઢવામાં આવે છે, આપ જુઓ છો એની ઉપર પથ્થરબાજી થાય છે. એ ગુજરાત નહીં, ગુજરાતથી બહાર, ગુજરાતમાં તો વિશેષ વધી ગયો છે. શહેરે શહેર કોઈ બી ધાર્મિક યાત્રા નીકળે છે એના પર પથ્થરબાજી કરવામાં આવે છે. અમુક કહે છે શરારતી તત્વો, એ શરારતી તત્વો નહીં, એક વિશેષ કોમના લોકો છે. આપણે બધા જાણીએ છીએ, તંત્ર પણ જાણે છે, પ્રશાસન પણ જાણે છે અને જલ્દી રોકવો જરૂરી છે. અગર આ ના રોકાણો તો આવા વાળો સમય બહુ કઠિન થઈ જશે અને હિન્દુ સમાજ માટે આ મોટો ચેલેન્જ છે. અગર એનો પ્રતિકાર ના કર્યો તો હિન્દુ સમાજ માટે આવો વાળો ટાઈમ બહુ કપરો ટાઈમ હશે. એટલે આ બધો જાણી જોઈને એક પ્લાન ને રીતે થઈ રહ્યો છે, એ પ્લાનિંગ થી થઈ રહ્યો છે. આવો કઈ શોભાયાત્રા ખાલી જાય છે એના ઉપર પથ્થરબાજી. તો પથ્થરબાજો હાલ અત્યારે બેફામ બન્યા છે. આપણી સાથે જ્યોતિનાથ મહારાજ પણ જોડાયેલા છે, તેમની પાસેથી પણ જાણીશું. જી જ્યોતિનાથ મહારાજ, આપનું શું કહેવું છે? કારણ કે જે રીતે યોગી દેવનાથ બાપુ જણાવી રહ્યા હતા કે એક પણ જે આવી રીતે શોભાયાત્રા નીકળી હોય તે ખાલી નથી ગઈ, તેમાં પથ્થરબાજો એ જે તેમનો જે અસામાજિક તત્વો છે, પથ્થરબાજો છે, તેઓએ પથ્થર ચોક્કસથી ફેંક્યા છે. આ ફિઝિકલી તમે સમગ્ર બનાવ અત્યાર સુધી મારો અભ્યાસ એવું કહે છે કે પહેલા તો આજે ગુજરાતની અંદર
અત્યારે આપણે જોઈએ છીએ કે માનનીય નરેન્દ્રભાઈ મોદીએ 20 વર્ષની ઉજવણી કર્યું વાયબ્રન્ટ ગુજરાતની. સમગ્ર વિશ્વમાંથી લોકો ગુજરાત તરફ જયારે આકર્ષિત થતા હોય ત્યારે આ ગુજરાતની પ્રજાને ગુજરાતની કોમી શાંતિને દોહડવાની ને કે એના પ્રત્યે લોકોને જે પ્રેમ છે તે ઓછો થાય તે વિકસિત થઈ રહી છે. અને સાથે સાથે આ જો આખી ગણતરી તમે બહુ ધ્યાનથી વિચારો તો હું એમ કહી શકું કે ગુજરાતી મુસ્લિમ ન હોય પણ હું ક્લિયર કટ એમ ખુલ્લા શબ્દોમાં કહી શકું કે આ નોન ગુજરાતી મુસ્લિમ જે લોકો અહીંયા આવીને વસી ગયા છે તેમના તરફથી થતા કૃત્ય છે અને એ લોકો આ એ લોકો પર ચાપતી નજર રાખવા માટે મેં પણ પહેલા ગુરુ ખાતાને લખેલું છે અને આ બાબતે હંમેશા ધ્યાન રાખવાની જરૂર હોય છે. જી ચોક્કસપણે. તો યોગી દેવદાસ બાપુ પણ આપણે સાથે જોડાયેલા છે. જી બાપુ, આપનું શું કહેવું છે? કારણ કે આપ જે રીતે જણાવી રહ્યા છો કે કોઈ પણ આવી રીતે શોભાયાત્રા નીકળી હોય કે કોઈ પણ આવી રીતે યાત્રા નીકળી હોય તેના પર પથ્થર મારો ચોક્કસથી થયો છે, તો આપનું શું માનવું છે કે આ પથ્થર બાજો કોણ હોઈ શકે છે? મારો માનવો ને બધા જ જાણે છે કે આ વિશેષ ધર્મ થી લોકો આવે છે અને હિન્દુઓની કોઈ ભી ધાર્મિક યાત્રા હોય છે એના ઉપર પથ્થરબાજી કરતા હોય છે અને એવી કોઈ હિન્દુઓની ધર્મ ધાર્મિક યાત્રા કોરી નથી જાતી કે એના ઉપર પથ્થરબાજી ના થઈ. આ પ્લાનિંગ થી થઈ રહ્યો છે ને આપણે એને સમજવો જરૂરી છે અને વિશેષ કરીને પ્રશાસને એના ઉપર ધ્યાન દેવો જરૂરી છે અને એને પાછળ બહુ લાંબી તાર જોડાયેલા છે, લાંબા કનેક્શનો જોડાયેલા છે. અગર ટાઈમ રહેતે અને નહીં દામભાવમાં આવ્યો, અગર એને આ આ પથ્થરબાજી ના રોકવામાં આવી તો આપણે જોયું હશે એક ટાઈમે કાશ્મીરની કેવી પરિસ્થિતિ ઉભી કરી દીધી હતી. આવી પરિસ્થિતિ સર્જન થશે અને આને રોકવો જરૂરી છે ભાઈ. અરે તમારા ઘણા બધા યાત્રાઓ નીકળતી હોય, તમારા તાજિયા નીકળતા હોય છે, હિન્દુઓ કોઈ પણ કોઈથી પથ્થરબાજી કરી? એક જગ્યા બતાવો કોઈ હિન્દુઓ કોઈ પથ્થરબાજી કરી હોય તો. રામ ને દેશ ને દેશ છે ને રામ ને દેશમાં રામની યાત્રા કાઢવી શું અપરાધ છે? શું ગુનો છે? આ તો હું કહું છું હિન્દુ સમાજ માટે બહુ મોટો પડકાર છે. અને અગર હિન્દુ સમાજ જલ્દી સમજે તો સમજી લેવો જરૂરી છે, નહીં એક દિવસ હિન્દુ સમાજ માટે આ તકલીફ રૂપ ઉભો થશે. આ શું વાત? કોઈ બી અમે ધાર્મિક યાત્રા નીકળતી હોય સીધી પથ્થરબાજી? એટલે દેશ એમનો છે? શું શું એમને અધિકાર છે? આ દેશના બધા નાગરિકોને પોતાની સ્વતંત્રતા છે ધાર્મિક પ્રોગ્રામ કરવા. તમે ધાર્મિક તમારા પ્રોગ્રામ કરી શકો પણ હિન્દુને નહીં કરવાનો. એટલે આને આને દાંભો જરૂરી છે. ટાઈમ રહેતા દાંભો જરૂરી છે. અગર એનો ટાઈમ રહેતો ન ઈલાજ થયો, એક દિવસ માથાનો દુખાવો અને પડકાર રૂપે ઉભો થઈ જશે. અને આ સોચી સમજી આ પાછળ મોટા મોટા ફંડિંગ થતા હોય છે અને આને થેટ મૂળિયા સુધી પહોંચો તો અરબ દેશ થી દેશોથી મોટા મોટા આ લોકોને ફંડ મળતા હોય છે. આ બધો વિદેશી પૈસોથી બધો થતો હોય છે. એના પાછળ બહુ મોટા મોટા હાથ હોય છે, બહુ મોટા મોટા માથાઓ હોય છે. એ તો તમારો છોકરો ઘરથી બહાર શું કરવા નીકળ્યો હોય તમને બધાને ખબર હોય, બધાને ખબર હોય છે કે આ શરારતી તત્વો હતા. શરારતી તત્વો નહીં, એક જાણે સમજી અને ગેંગ બનાવેલી છે. એ પ્લાન કરેલો છે કે હિન્દુઓનો કોઈ બી તહેવાર હો કે ધાર્મિક યાત્રા નીકળતી હોય એને ઉપર પથ્થરબાજી કરવાની. અને આ બિલકુલ ચલાવી લેવાની નહીં આવે. હિન્દુ સહનશીલ છે ચોક્કસ, પણ એનો મતલબ એ નથી કે બધો સહન કરી લે એના ધર્મ યાત્રાઓ ઉપર તમે હુમલા કરો. આ બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે.
शांति ना दुश्मन वधी रहा छे तो आना माटे शुं करवुं जोईए? जी अवाज आवी रह्यो छे बापू आपने मारो? मने मने पूछो छो? जी जी बिल्कुल चौकस चौकस। एक तो हिंदू समाज ने जागवो जरूरी छे, साथे साथे जो एजेंसीओ छे एजेंसीओ ने अने मुड़िया सुधी पहुंचवो जरूरी छे। अगर एजेंसीओ अने मुड़िया सुधी नहीं पहुंचे तो एने रोकवो बहु मुश्किल छे। અને આને પાછળ બહુ મોટા હાથ છે, મોટા ફંડિંગ થાય છે એની પાછળ। એટલે એજન્સીઓને આ ધ્યાનમાં લેવો જરૂરી છે કે આવાને રોકવો જરૂરી છે। અગર એજન્સીઓ સારી રીતે કામ કરશે હું ચોક્કસ કહું છું આ ચોક્કસ રોકાઈ જશે। जी बापू, तो जी रीते आप कही रहा छो कि एजेंसी चोक्कसपणे कड़काई थी काम करवानी जरूर छे, तो आ अंगे आपे कोई ने रजूआत करी छे खरी आगळ? पर रजूआत तो आप जो छो कि एवो कोई महीनो कोरो नथी जतो के कोई भी हिंदू यात्रा दीकरतो ने एने पर पत्थरबाजी ना थई। शू आ एजेंसीओ ने देखातो नथी? એટલે બાપુ, તો આપનું એવું કેવું છે કે એજન્સી દ્વારા કોઈ કામગીરી નથી કરવામાં આવી રહી? ચોક્કસ એજન્સી અગર જાગૃત હોય, સારી રીતે કામ થતો હોય તો હું શ્રદ્ધાપૂર્વક, મને વિશ્વાસ છે કે આ બધા જ જે ત્યાંથી નીકળે છે ને ત્યાં એને પકડી પાડે। અરે તમારો આઈબી શું કરે છે? આઈબી ને તો ખબર હોય કે અહીંયા શું થવાનું છે, કેમ નિષ્ફળ થાય છે? કોઈ ભી હિન્દુ યાત્રા નીકળતી હોય દર વખતે એને ઉપર હુમલા થતા હોય છે, એને ઉપર પથ્થરબાજી થતી હોય છે, શું દેખાતો નથી? એજન્સીઓને ખબર નથી પડતી કે ભાઈ યાત્રા નીકળી એને પૂર્વે કઈ એ અવિશેષ ધર્મના લોકોએ આયોજન કરીને નાખ્યો છે પથ્થરબાજીનો, શું દેખાતો નથી? એટલે મને લાગે છે કે એજન્સીઓ છે ને ગહેરી નીંદમાં સૂઈ રહી છે। તો આપ આવી એજન્સીઓને શું કહેવા માંગશો બાપુ? આપ જે રીતે આક્ષેપ કરી રહ્યા છો કે એજન્સીઓ ગહેરી નીંદમાં સૂઈ રહી છે અને તેઓ દ્વારા કોઈ કામગીરી નથી કરવામાં આવતી, ચોક્કસપણે અગર એજન્સીઓ દ્વારા સારી રીતે કામ કરવામાં આવે તો એનો ચોક્કસ અને ગોતી કાઢે કોણ છે એને પાછળ? આ લોકોને કોણ ઉશ્કેરી રહ્યો છે? એને પાછળ કોણ ફંડિંગ કરી રહ્યો છે? આ કોને દ્વારા કરવામાં આવી રહ્યો છે? શું સામે ના આવે? આ કરવા વાળા છે બધા ફંડિંગ થી કરી રહ્યા છે। આપે જેમ કાશ્મીર અંદર જોયો તો જે તે ટાઈમે ફંડિંગ થતી ને પછી પથ્થરબાજો બહાર નીકળી આવે ને પથ્થરબાજી કરતા હતા, આ ઈ રોહિત છે સેમ। તો એ પથ્થરબાજી રોકાઈ રોકી શકતા હોય તો આ ના રોકી શકાય? રોકી શકાય પણ સારી રીતે કામગીરી કરવી જરૂરી છે। જી બાપુ, તો આપ જે રીતે જણાવી રહ્યા છો કે ફંડિંગ પર આ સમગ્ર ઘટના આધારિત છે અને હવે એજન્સીઓએ પણ જાગવાની જરૂર છે, તો શું આપને કોઈના પર શંકા છે ખરી કે આ ફંડિંગ ક્યાંથી આવે છે અને આ તત્વો જે પથ્થરબાજો છે તે કોણ છે? એ તો એજન્સીઓનો વિષય છે ક્યાંથી આવી રહી છે, કોણ કરી રહ્યો છે, એને પાછળ કોણ છે, એજન્સીઓનો વિષય છે। અગર એજન્સીઓ એને સારી રીતે કામમાં લાગી જશે તો ચોક્કસ પણ કાઢશે કે કોણ છે એને પાછળ। આ કોઈ ખાલી શરારતી તત્વો છે એવો નથી કે છબરકો કરે નીકળી ગયા। આપ જુઓ છો છેલ્લા 2-3 વર્ષથી હિન્દુઓની કોઈ ભી ધાર્મિક યાત્રા નીકળે છે એના ઉપર પથ્થરબાજી થાય છે, દેશના હિન્દુના સંગઠનો છે કોઈ ભી યાત્રા કાઢે એના ઉપર પથ્થરબાજી થઈ રહી છે। જી તો આ તો
આપણી સાથે જ્યોતિનાથ મહારાજ પણ જોડાઈ ચુક્યા છે. જે જ્યોતિનાથ મહારાજ તો જે રીતે પથ્થરબાજ હવે બેફામ બન્યા છે, અને યોગી દેવનાથ બાપુનું પણ કહેવું છે કે આ પાછળ એક ફંડિંગ જવાબદાર છે, ફંડિંગ આધારિત આ સમગ્ર જે ઘટના હોય છે તે નિર્માણ પામતી હોય છે. આપનું શું કહેવું છે? હા, હું એગ્રી છું. આ કોઈ બહારની જે વ્યવસ્થા છે તેના દ્વારા થતું હશે. હું ફરી કહું કે નોન ગુજરાતી મુસ્લિમ છે તેના દ્વારા આ કાવતરું થાય છે, ને આ નોન ગુજરાતી મુસ્લિમ્સોની હિલચાલ પર કેમ પોલીસ ધ્યાન નથી આપતી એ મોટો પ્રશ્ન છે. આની પર હંમેશા ચાપતી નજર પહેલેથી જ રાખવી જોઈતી હોય. આ હંમેશા પછી એમ કહીએ કે અમે તકેદારીના પકડી લીધા ને અમે બધાને શાંત કરી દીધા છે ને શાંતિ છે, પણ પછી શાંતિને શું કરવું? જયારે મૂળભૂત પ્રસંગ હોય ત્યારે દોહડાય છે. આજ લગી કોઈ દિવસ એવું નથી બન્યું. આજે પણ કેટલી જગ્યાએ ઈદ ઉલ નબીની યાત્રા ચાલતી હોય, તાજિયાની યાત્રા ચાલતી હોય, કોઈ દિવસ દરી પર પથ્થરમારો નથી થતો. તો શા માટે હિન્દુ એટલે કે સનાતન ધર્મની યાત્રાઓ પર પથ્થરમારો થાય? જી જ્યોતિનાથ મહારાજ, તો બીજો સવાલ એ છે કે આપ જે રીતે જણાવી રહ્યા છો કે સનાતન ધર્મની જે યાત્રા હોય છે તેના પર પથ્થરમારો થતો હોય છે, એક સનાતની તરીકે આપનું શું માનવું છે? આ ઘટનાને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? આ ઘટનાને હું દુઃખદ રીતે જોઈ રહ્યો છું. આ ઘટનાની સામે પોલીસ એક્શન લે અને તે બેલેન્સ ન કરે. કારણ કે મને બરોડાનો એવો બનાવો યાદ છે, માલસર મંજુસરના બનાવો યાદ છે, કે ટાસરાના બનાવો યાદ છે, કે બંને પક્ષે 15-15 16-16 જણાની ધરપકડ કરીને એમ કે અમે બેલેન્સ કરીએ છીએ. આ બેલેન્સનો વિષય નથી. તમે સાચે સાત આરોપીઓને ઓળખી કાઢો અને આરોપી પર જ એક્શન લેવા જોઈએ. પથ્થરમારો જે યાત્રા પર કરતા હોય તે યાત્રાને જે યાત્રામાં જતા હોય શોભાયાત્રામાં તેની પર ત્યાં પણ ધરપકડ ને એક્શન લેવાય. તેની જગ્યાએ પથ્થરમારો કરનાર પર જ એક્શન લો. આ બેલેન્સ ની વાત નથી, આ કાવતરા ખોરોને ઝડપવાની વાત. જી જી જ્યોતિનાથ મહારાજ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. યોગી દેવનાથ બાપુ પણ આપની સાથે જોડાયા હતા. જી બાપુ, આપનો પણ આભાર. તો જે રીતે સાધુ સંતોમાં પણ હવે રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે રાજ્યમાં 24 કલાકમાં 3 બનાવ સામે આવ્યા, વડોદરા, નર્મદા અને ઘોગંબામાંથી, કે જ્યાં યાત્રા પર પથ્થરમારો થયો છે અને પોલીસે ટીયર ગેસના સેલ છોડવાની પણ ફરજ પડી હતી. તો સમાચારમાં હાલ સમય થયો છે વિરામનો. આપ જોડાયેલા રહો ન્યૂઝ 18 ગુજરાતી સાથે. થયા છે અને રાજકીય આગેવાનોની મિલીભગતથી ગેરકાયદે ખનિજ સંપત્તિનું ખનન અને વહન થતું હોવાના આક્ષેપ લાગ્યા છે. ભાવનગર શહેરમાં મનપા રખડતા ઢોર પકડવાનું નાટક જ કરી રહી છે. રોડ પર રખડતા ઢોરોનો આતંક દૂર કર્યાના માત્ર બણગા જ ફૂંકાય છે. હાઈકોર્ટની ટકોરને પણ સત્તાધીશો જાણે ઘોળીને પી ગયા હોય તેવું લાગે છે. ભાવનગરમાં રખડતા પશુઓ યમદૂત બની ગયા છે. રખડતી રંજાડ એટલી હદે વધી ગઈ છે કે લોકો રસ્તા પર જતા પણ ડરી રહ્યા છે. ભાવનગરમાં રખડતા ઢોરના આતંકથી એક જ અઠવાડિયામાં 2 લોકોના મોત થયા. ભાવનગરમાં રખડતા ઢોરે મહિલાનો જીવ લીધો. દશનાળા પાસે કારની આડે આખલો આવતા અકસ્માત સર્જાયો. ભાવનગર આવતું દંપતિ આખલાના ત્રાસથી ખંડિત થયું, જ્યારે પુરુષને ઇજા પહોંચી. આખલો એટલી સ્પીડમાં આવ્યો કે કાર 500 મીટર દૂર જઈને ફંગોળાઈ, કારનો કચ્ચર ઘાણ નીકળી ગયો. તો આ તરફ શિહોરમાં એક આખલાની ટક્કરથી 22 વર્ષીય યુવકનું મોત થયું, જ્યારે એક યુવક ગંભીર રીતે ઘાયલ થયો. ઘટના સણુસરા નોંધણવદર રોડ પરની છે, જ્યાં બાઇક પર જતા યુવકને રખડતા ઢોરે અચાનક જ અડફેટે લઈ લીધો. ભાવનગરમાં એક જ અઠવાડિયામાં 2 લોકોના મોત થવા છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. સુરતના માંગરોળ અને મહુવા સહિતનો વિસ્તાર દીપડાનો ગઢ બની ગયો. અહીં દીપડાનું બીજું ઘર બની ગયું છે. દીપડાએ એવી દહેશત ફેલાવી છે કે અહીં લોકો થરથર કાંપી રહ્યા છે. ત્યારે માનવીના લોહીના પ્યાસા બનેલા 2 દીપડા પાંજરે પુરાયા. વન વિભાગે માંગરોળના આકરોડ ગામેથી દીપડાને પાંજરે પૂર્યો. વન વિભાગે દીપડાને પાંજરે પૂરતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો, કેમ કે આકરોડ સાવા ગામે દીપડાએ બાળકનો શિકાર કર્યો હતો. ત્યારે આ વિસ્તારના લોકોમાં ભારે રોષ હતો. લોકો પોતાના ખેતરે પણ જઈ શકતા ન હતા. ત્યારે હવે દીપડો પાંજરે પુરાતા લોકોએ રાહતનો દમ લીધો. અંબાજીમાં ભાદરવી પૂનમનો મેળો બરાબરનો જામ્યો છે. મેળામાં અત્યાર સુધીમાં 30 લાખથી વધુ ભક્તો ઉમટી પડ્યા છે. મેળાના 6ઠ્ઠા દિવસે અંબાજી ભક્તોથી ઉભરાયું છે. માના એક દર્શન કરવા માટે લોકો પડાપડી કરી રહ્યા છે. બોલમાળી અંબે જય જય અંબેનો જય ઘોષ થઈ રહ્યો છે. મેળાના રંગમાં લોકો સાથે પોલીસ પણ ભક્તિના રંગમાં રંગાઈ ગઈ. પોલીસ પોતાના કર્મની સાથે ધર્મના રંગમાં રંગાઈ. મંદિર પરિસરમાં પોલીસ જવાનો ભક્તોનો ઉત્સાહ વધારતા અને જય જય અંબેના ઘોષ કરતા નજરે પડ્યા.
મેળામાં ભક્તિના વિવિધ રંગ જોવા મળી રહ્યા છે. અંબાજી મંદિરમાં રાસ ગરબાની રમઝટ જામી. રાજકોટનો રજવાડી પગપાળા સંઘ અંબાજી પહોંચતા ચાચર ચોક રજવાડી ઠાઠમાં રંગાયો. રાજકોટથી માથે ગરબા સાથે આવેલી મહિલાઓ અને ભક્તોએ ગરબાની રમઝટ બોલાવી. 50 મહિલાઓ અને 50 પુરુષોએ ખાસ પહેરવેશમાં ગરબા રમી લોકોને મંત્રમુગ્ધ કર્યા. તો 425 કિલોમીટરની પદયાત્રા કરી 12મા દિવસે અંબાજી પહોંચેલા યુવાનોએ તલવાર રાસ રમી આકર્ષણ જમાવ્યું.